જય માતાજી। આજે આપણે બનાવીશું પુડલા। તેના માટે જોઈશે ચણાનો લોટ, મકાઈનો લોટ અને ઘઉંનો લોટ, આદુ, લસણ, અજમો અને જીરું ખાંડી લીધાલે છે અને લીલા મરચાં અને મેથીની ભાજી મેં મરચાં કટરમાં કટ્સ કરી દીધા છે અને લીંબુનો રસ જોશે, મીઠું જોશે અને રેગ્યુલર મસાલા। હવે આપણે પુડલા માટે લોટ પલાળીશું। તાસ લઈ લીધો છે, તેમાં આપણે ચણાનો લોટ લઈશું 1 વાટકો, 1 નાની વાટકી મકાઈનો લોટ, 1 વાટકી ઘઉંનો લોટ અને મેથી અને મરચાં ક્રશ કરી દીધા છે। ઝીણા સમારીને પણ લેવાય, પણ ક્રશ કરીને લેવો તો વધારે સારું। હવે આદુ, લસણ, અજમો અને જીરું ખાંડેલું હતું તે લઈશું। હવે રેગ્યુલર મસાલા લઈશું। તેમાં લઈશું, જો મરચાં તીખા હોય તો તમારે જરૂર પ્રમાણે મરચું નાખવું, નહીં તો અડધી ચમચી લાલ મરચું, હળદર, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું। અને 1 આખો લીંબુનો રસ। હવે થોડું થોડું પાણી નાખીને પુડલાનો લોટ રેડી કરીશું। પહેલાં મિક્સ કરી લઈશું। અને ધીમે ધીમે પાણી નાખીને એક બેટર રેડી કરી દઈશું આપણે। બેટર રેડી કરી દીધું છે, જો આવું રેડી કરી દેવાનું। હવે એને 10 થી 15 મિનિટ ઢાંકીને રવા દઈશું, પછી આપણે પુડલા થઈ ગઈ છે ને આપણું બેટર રેડી થઈ ગયું છે। જો જાડું લાગે તો થોડું પાણી નાખી દેવાનું। હવે રેડી થઈ ગયું છે। હવે આપણે પુડલા ઉતારીશું। નોનસ્ટિક લઈ લીધી છે અને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધી છે। હવે પીછીથી તેલ લગાવી દઈશું। ગેસની આંચ ધીમી જ રાખીશું। પુડલો ઉતારીશું। જે સાઈઝનો તમારે જોઈએ એટલો કરવાનો। ગેસની આંચ ફાસ્ટ કરી દેવાની, થોડીક, બહુ નહીં કરવાની। તાવેસાથી આવતે તેલ લગાવવું। હવે ચેક કરીશું અને એને પલટાઈ દઈશું। આ તેલ ઉપર લગાવી દઈશું અને થોડું તેલ ચારે બાજુ કરી દઈશું। જો બેટર જાડું લાગે તો થોડું પાણી નાખી દેવાનું, કેમ કે લોટ થોડો પાણી ચૂસે છે। એટલે તમારે લાગે કે નાખવા જેવું છે તો થોડું પાણી નાખીને એને પતલું બેટર કરી દેવું અને બાજુ ફેરવીને ગોલ્ડન બ્રાઉન કરી દેવા। આવી રીતે તાઈસાથી દબાઈને।
જો આવો ગોલ્ડન બ્રાઉન કરી દેવાનો. થઈ ગયો છે. હવે એને લઈ લઈશું અને બીજો ઉતારીશું. એમાં ગેસની આંચ ધીમે કરી દઈશું અને બેટર વેરી દઈશું અને ધીમે ધીમે ગોળ ગોળ ફેરવી દેવાનું. તમારે જે સાઈઝના જોઈએ તે સાઈઝનું કરવા. આપણે માપના મીડિયમ રાખીશું. બેટર એડ કર્યા પછી ગેસની આંચ ફાસ્ટ કરવાની. આ પર થોડું કોરું થાય પછી જ એને પલટાવવાનું. શું હવે આપણે આને બહાર અને આવી રીતે બધા જ પુડલા ઉતારી લઈશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે આપણે મિક્સ લોટના તીખા પુલ્લા. કેવા સરસ બન્યા છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને પછી મને કહેજો કોમેન્ટમાં કે કેવા બન્યા હતા પુડલા. અને જો મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.